94.3 माय एफएम, जीना हो तो जियो दिल से। 94.3 माय एफएम पर जिंदगी एक्सप्रेस में हूँ छु आरती ने फरी शुरू थई रही छे अपनी जर्नी। नवा संबंधों सरनामे नवी लागणियों मुकामे फेसबुक पर जिंदगी एक्सप्रेस ना पेज पर हूँ रोजी रोज आ वार्ताओं की अपडेट्स आपती रहूँ छू। तमे वार्ता विषे जे लखो छो ए हूँ वाँचू छू अने एना जवाब पण आपू छू। सो कीप राइटिंग। आजनी वार्ता छे ऑटोबायोग्राफी। ऑफिसना टेबल पर पुस्तक पड़ू थूं, दलदार फोटोग्राफ्स थी भरपूर। फोटा में देखाता चेहरो गौतम श्रॉफनो हतो। फोटो सादो हतो, हसतो ने तोय नीरज ने केम एम लागतु हतु के आँख मारी रह्यो छे गौतम फोटा में। नीरजे जाणीने नजर फेरवी लीधी। बे त्रण फाइल तपासवानी हती, मशीनरीना थोड़ा पार्ट्स बदलावाना हता, याद करावानुं हतुं, ऑडिटवाळा आववाना हता, एना माटे हिसाबोना चोपड़ा तैयार रखावाना हता। ने सवार सवारमां गौतम मूड बगाड़ी गयो। नातवाळा सन्मान करवाना हता गौतमनुं, ने नीरज जाणतो हतो एक वार नातवाळा शुरू करशे पछी वेपारी मंडळ, एसोसिएशन, रोटरी के लायन्सवाळा पण मंडी पड़शे। महान माणसों एम गुणगान गवाशे, हारतोरा छापा में फोटा, इंटरव्यू वगैरह वगैरह। नीरजे फरी ध्यान काम में परोवानो प्रयत्न कर्यो। मशीनों अवाजों नीचे थी आवी रहा था ने कारीगरों पण। एणे पोतानी केबिन में डोकू काढ़ी नीचे जोयो। शेठ ने जोईने कारीगरों स्मित आप्यो ने पछी हळवे थी विखराई जईने कामे लागी गया। नानकडो यूनिट हतुं एनुं, मेटल वाल्व्स बनावानुं। बापूजीए शुरू करेलू ने आजे आटला वर्षोथी पोते संभाळतो हतो। आम तो बधुं बराबर हतुं, बा बापूजी पत्नी कॉलेज में भणता दीकरो अने दीकरी, नानो पण व्यवस्थित चालतो बिजनेस, ने एमां गौतम। ऑटोबायोग्राफी वार्ता हूँ आरती कही रही छूँ 94.3 माय एफएम पर। नीरज ने विचार आवे स्वाभाविक हतो, गौतम अने ए एक कॉलेज में साथे हता, मित्रो नहीं खास पण एक ज कॉलेज में एक ज वर्ष में, भणी लीधा पछी एटलो संपर्क नहोतो रह्यो। बिजनेस में जोड़ायो नीरज त्यारे फरी मळवानुं थयुं। गौतम पण आज बिजनेस में हतो, जो कि एनी फेक्टरी मोटी हती, प्रमाण में इम्पोर्टेड मशीनरीज हती। अवारनवार मळवानुं थतुं, गणतरी बाज वधु लागतो बधाने। ए गौतमे पोतानी 50मी वर्षगांठे पोतानी बायोग्राफी, जीवन कथा छपावी, उद्योग साहसिक गौतम श्रॉफ एवी रीते कंईक। अद्भुत लेआउट, सुंदर फोटोग्राफ्स, खासा 200-250 पाना। गौतम पार्टीनुं इन्विटेशन आपवा आव्यो ने साथे बुक लई आवेलो, अहोभावथी जोई रहेलो पोते। गौतम पर पुस्तक लखी शकाय एवी जिंदगी जीवे छे एम, सौथी पहेलो विचार एवो आव्यो एने। ने बस गौतम गयो ए वातने 4-5 कलाक वीती गया छे ने तोय नीरजना मनमांथी आ वात निकळती नथी। वारंवार चोपड़ी हाथमां ले छे ने पछी अचानक दाज्यो होय एम मूकी दे छे। पानाय फेरवेला एणे, बाळपण ने भणतर ने धंधो विकसावामां पड़ेली तकलीफ कशु एक खास नहोतुं, सामान्य धंधादारी ने जे तकलीफों पड़ती होय एवुं ज, डायरी जेवुं लगभग तो, ने घणी वातो तो उपजावी काढ़ी होय एवी लागती हती। नीरजनुं मन आखो दिवस रोकायेलुं रह्युं ने रात्रे घरे जईने एणे जे कह्युं, कहुं थोड़ी वारमां। जिंदगी एक्सप्रेसमां 94.3 माय एफएम पर हूँ छु आरतीने कही रही छु वार्ता ऑटोबायोग्राफी। रात्रे एणे घरे जईने जाहेर कर्युं, थोड़ा संकोच थी ने छता थोड़ा गर्व थी, हूँ मारी ऑटोबायोग्राफी लखवा मागू छू, आत्मकथा। बा बिचारी कहीं समझी नहीं, पत्नीए हसवानू संताड़ू ने बाकीना तो खड़खड़ाट हसी पड़ा। संतानों तो एटलू हस्या कि एमनी आँख में पाणी आवी गया। बापूजीए ठावकु मोढ़ू करीने पूछू, भाई तबियत तो बराबर छे ने? ने पाछू खुल्ला दिले हसी पड़ा। नीरज गूंचवाई ने उभो रह्यो, पोताना घरना ज मश्करी करे छे, सपोर्ट में नथी तो बीजा तो शू करशे। थोड़ी वार पछी पत्नी शीला ने दया आवी हशे तो बिचारी मददे आवी। नीरज शू करवा मागो छो, जरा व्यवस्थित कहो तो खबर पड़े। ना एटले एम के मारे मारी जीवन कथा, ना आत्मकथा लखवी छे, बाळपणथी शुरू करीने अत्यार सुधी ने पछी छपावी छे। हा बराबर, शीलाए कह्युं, पण एमां लखशो शू? नीरजे कहू, केम स्कूलनी बातो, पछी कॉलेजनी, घरनी, धंधानी। शीला हवे कंईक दयाथी नीरज सामे जोई रही हती, एज दयाना भाव साथे एणे पूछ्यु, पण एवी कोई खास वातो छे तमारी? एटले खास वातो एटले शू? नीरज अटवायो, ऑटोबायोग्राफी एटले खास वातो? शीलाए जे कह्युं ने नीरज जे समझ्यो, साचुं के खोटुं?
જિંદગી એક્સપ્રેસમાં 94.3 એફએમ પર હું આરતી કહી રહી છું વાર્તા ઓટોબાયોગ્રાફી. એમએ વિથ લિટરેચર કરેલું શીલાએ બેડરૂમમાં પુસ્તકોનો પથારો કરી દીધો, બધી જ આત્મકથાઓનો. ગાંધીબાપુની સત્યના પ્રયોગો, માઇકલ જેક્સનની મૂન વોક, દેવાનંદની રોમેન્સિંગ વિથ લાઇફ, અબ્દુલ કલામની વિંગ્સ ઓફ ફાયર, ઢગલો કરી નાખ્યો એણે. નીરજ હજુ જોઈ રહ્યો હતો બધાની સામે. હા તો શું કરું આનું? એણે પૂછ્યું. શીલાએ સમજાવટ ભર્યા સૂરમાં કહ્યું, જો નીરજ, આ બધી મહાન જાણીતી વ્યક્તિઓ છે, એમના જીવનમાં કંઈક એવું બન્યું છે જે જાણવાનો લોકોને પણ રસ હોય. તારી લાઈફમાં, આપણી લાઈફમાં એવું કંઈક ખાસ બન્યું છે જે તારે લખવું જ જોઈએ, સમાજને જણાવવું જ જોઈએ, લોકોને પ્રેરણા મળવી જ જોઈએ, વગેરે વગેરે? શીલાનું લેક્ચર તો ચાલ્યા જ કરત, પણ નીરજ ખોવાઈ ગયો વિચારોમાં. વાત તો સાચી, આત્મકથામાં લખવું શું? પહેલા ધોરણમાં ગણિતમાં 100માંથી 99 આવ્યા, ને પછી ક્યારેય એટલા માર્ક્સ નહોતા આવ્યા. નાનો હતો ને સાયકલ ચલાવતા પડી ગયેલો એ 2 દિવસ સુધી ઘરમાં કહ્યું નહોતું. લખોટીઓ રમવામાં એકકો હતો, ને છુપાવવામાં પણ. ને 16 વર્ષની ઉંમરે નોકર રામજી જોડે છુપાઈને બીડી પીધેલી, પહેલી ને છેલ્લી વાર. નીરજ વિચારવા લાગ્યો, કંઈક તો હશે એવું જે આત્મકથામાં લખાય, કંઈક. સામાન્ય માણસની આત્મકથામાં આવીને શું આવે? વારંવાર વધતી મોંઘવારી, સમાજમાં દેખાદેખીને કારણે કરવા પડતા ખર્ચા ને તાણ, જન્મવું, જીવવું ને મરી જવું, વધુ તો શું હોય? ઓટોબાયોગ્રાફી વાર્તા હું આરતી કરી છું 94.3 એફએમ પર જિંદગી એક્સપ્રેસમાં. વાત તો સાચી હતી શીલાની, શું લખવું આત્મકથામાં? સાદું સીધું જીવન હતું, પોતે એક જ દીકરો હતો નીરજ. બાપુજીનું કારખાનું હતું, ભણી ગણીને ગોઠવાઈ ગયો ત્યાં. શીલા સાથે લગ્ન, 2 સંતાનો, સરળ વહેતું જીવન. માંદગી, રિઝલ્ટ, દોડાદોડ, કોઈના લગ્ન, કોઈનું મરણ, એ બધું એ ખરું, પણ આત્મકથાનું સ્ટફ એ તો નહોતું જ. સમજ્યો ખરો નીરજ, પણ સાલું માનવીનું મન ગજબ છે હો, એક વાતમાં ચોંટે એટલે ચોંટે. ને આ આત્મકથા પર નીરજનું સમગ્ર ધ્યાન કેન્દ્રિત થયું. હજુ મોડું નથી થયું, હજુ તો માંડ 50 વર્ષનો છે પોતે, ને સમય ખાસ્સો છે મહાન બનવા માટે, કામો કરવા માટે. એણે નજર દોડાવવા માંડી ચારે બાજુ. કોઈ ક્લબમાં મેમ્બરશિપ લઈ લો, પછી ચૂંટણી લડું, કે પછી પોલિટિક્સ? ના ભાઈ ના, આવ્યો એવો જ વિચાર માંડી વાળ્યો, એ બધામાં તો ન ફાવે. નાનપણમાં ક્લાસનો મોનિટર સુદ્ધા નહોતો બન્યો, પોલિટિક્સ પર તો ચોકડી જ મૂકો. એણે ઇન્ફોર્મેશન ભેગી કરવા માંડી, એકલાય નહીં, ઘરના બધાને જોડ્યા આ કામમાં. દરેકે પોતપોતાને સૂઝે એ રીતે ઇનપુટ્સ આપવાના હતા. ને કેવા આવ્યા? ઓટોબાયોગ્રાફી વાર્તા હું આરતી કહી રહી છું જિંદગી એક્સપ્રેસમાં 94.3 એફએમ પર. બ્લડ ડોનેશન કેમ્પ, ગાયોને ચારો, ગરીબ દર્દીઓને ટિફિન, અપંગો માટે બાઇસિકલ, બહેનો માટે સીવણ મશીન, કામો તો ઘણા હતા ચેરિટી માટેના, પણ એમાં પૈસા ખાસ્સા નાખવા પડે, ને માણસો ખાસ્સા જોઈએ, વળી વાર તહેવારે આ બધું છાપામાં છપાવવું, ટીવીમાં દેખાડવું. ના ભાઈ ના, નીરજને આવું બધું ફાવે નહીં. લક્ષ્મી મિત્તલ કે નારાયણ મૂર્તિ જેવી તો મૂડીએ નહીં ને નામે નહીં તો હોસ્પિટલે બંધાય, ને પછી આ બધામાં થયેલો સંઘર્ષ ને સફળતા, પછી આત્મકથા. ખાસ્સો સમય આપ્યો વિચારવામાં, કેટલાય દિવસો કાઢ્યા એણે, શું કરવું, કઈ પ્રવૃત્તિમાં જોડાવવું. ઘરવાળાએ કંઈ સારા સજેશન નહોતા આપતા, પોતાનામાં જ મસ્ત રહેતા હતા. આ જુઓ ને, રવિવારનો દિવસ હતો ને શીલા મંડી પડી હતી છોકરાઓની પાછળ, એમ નહીં કે નીરજને મદદ કરે. બસ રૂમ સાફ કરો, નકામાં કપડાં ફેંકી દો, પસ્તી કાઢી નાખો, ને આ શું, કેટલા જૂના રમકડાઓ સંઘરી રાખ્યા છે, કોઈ ગરીબ છોકરાઓને આપો તોય રાજી થાય, ચલો. રણચંડી બની હતી શીલા, આખોએ રવિવાર છોકરાઓની પાછળ મંડેલી રહી. બપોરની ઊંઘ પતાવીને નીરજ ઉઠ્યો, ત્યાં તો ડ્રોઈંગ રૂમમાં મોટા 2-3 થેલા પડ્યા હતા. આ શું છે શીલા? ઉંઘરેટા અવાજે એણે પૂછ્યું. એમાં જૂના કપડાં ને રમકડાં છે, બાજુની ઝૂંપડપટ્ટીમાં જઈને આપી આવશે. થેલામાંથી છોકરાઓના જૂના સ્વેટર, પૈડું નીકળી ગયેલો ખટારો, એક આંખવાળી ઢીંગલી ડોકિયા કરતા હતા. આ આ આપી આવશે? અરે કામ શું લાગશે એમને આ તૂટેલી ફૂટેલી વસ્તુઓ? તો શું કરું, રિપેર કરાવડાવું? શીલા વધુ બગડી. ને કચરો તો શું, ઘરના ઓલમોસ્ટ બધા સભ્યોને શીલા ફેંકી દે ને,
એવા જ મૂળમાં હતી. 94.3 માય એફએમ પર ઓટોબાયોગ્રાફી વાર્તા હું આરતી કહી રહી છું જિંદગી એક્સપ્રેસમાં. શીલાનો ચાલક તો કોથળામાં ભરીને નીરજને છોકરાઓને મૂક્યાવત ભંગારમાં. જ્યારે એણે જોયું કે એનો મિકેનિક વર રમકડાનો કોથળો ખાલી કરીને બેઠો ડ્રોઈંગ રૂમમાં, પૂરા 3 કલાક એનીને છોકરાઓની વર્કશોપ ચાલી રિપેરિંગની. ટ્રકનું પૈડું નખાઈ ગયું, જૂના 2 બટનથી ઢીંગલીની બંને આંખો નવી થઈ ગઈ, પત્તાની કેટમાં ખૂટતા પત્તાઓ હાથે ચિતરાઈને બન્યા, બસનું સ્ટીકર નીકળી ગયેલું એને હાથથી રંગી, ને ફાટેલા કપડાં સાંધવામાં તો બાય જોડાઈ ગઈ. બધું વ્યવસ્થિત થયું ત્યારે નીરજે પૂછ્યું, શું વિચાર છે, આ કપડાઓને ધોઈને ઇસ્ત્રી કરી નાખીએ તો? ને પછી ધોબી ઘાટમાં ફેરવાયું નીરજનું ઘર. રાત્રે 11 વાગે બધું વ્યવસ્થિત પેક થઈ ગયું ને નક્કી થયો કાલનો દિવસ. નજીકની ઝૂંપડપટ્ટીમાં જઈને કપડાં, સ્વેટરને રમકડાં વહેંચી દેવા બધા નાના મોટા છોકરાઓમાં. નીરજ ફેક્ટરીથી ઘરે વહેલો આવી ગયો ને દીકરા દીકરી સાથે ઉપડ્યો. નાના છોકરાઓને બધું આપવામાં આનંદને સંતોષ અનુભવાયા હોત ને તો આ વાર્તા અહીં જ પૂરી થઈ જાત. નીરજ તો સંતાપ લઈને પાછો ફર્યો ઘરે. અરે, પગમાં પહેરવાના સ્લીપર નથી, ભણવા જતા નથી, ચોખ્ખાઈથી રહેતા નથી, ઘરમાં પાણી નથી. 1-2 દિવસ પછી પાછો પહોંચી ગયો ત્યાં એકલો. ઝૂંપડપટ્ટી પાસે એક ખુલ્લી જગ્યા હતી, પાણીની ટેન્કર બોલાવી ને નાના છોકરાઓને ઘસી ઘસીને નવડાવ્યા. બાળપણમાં જેમ બા નવડાવતી હતી ને એમ. નખ કાપી આપ્યા ને માથામાં તેલ નાખી આપ્યું. 94.3 એફએમ પર જિંદગી એક્સપ્રેસમાં ઓટોબાયોગ્રાફી વાર્તા હું આરતી કહી રહી છું. નીરજને જાણે આ કામ મળી ગયું. વધુને વધુ આ ઝૂંપડપટ્ટીના બાળકો સાથે સમય વિતાવવા લાગ્યો. એણે નક્કી કરી નાખેલું અઠવાડિયામાં 2 દિવસ રાત્રે ગણિત ભણાવવું, આંક બોલાવવા, બસ. શીલાને ખેંચી જતો ક્યારેક અંગ્રેજીને ગુજરાતી ભણાવવા. દીકરાના 2-3 ફ્રેન્ડ્સનું બેન્ડ હતું, રોક બેન્ડ. એકવાર એમને ત્યાં લઈ ગયો ને પછી તો જેમ જેમ મિત્રોને ખબર પડતી ગઈ નીરજનું કામ વધી પડ્યું. કોઈએ પગમાં પહેરવાના સ્લીપર્સ આપ્યા, કોઈ વાર્તા કહેવા આવ્યું, કોઈ આવીને ચિત્રો દોરાવી ગયું. ખાસ્સો સમય વીતી ગયો. આ બધાને અંતે નીરજને એકવાર ટેલિવિઝન કાર્યક્રમના ઇન્ટરવ્યૂમાં જવાનું થયું. લાઇટ્સ, કેમેરા અને એક્શન સાથે ઇન્ટરવ્યૂ લેનારે ઘણા બધા પ્રશ્નો પૂછ્યા ને એક પ્રશ્ન પર જાણે વિશ્વ સ્થિર થઈ ગયું. એણે પૂછ્યું, મિસ્ટર નીરજ, તમે આટલું સરસ કામ કરો છો, આટલા સમયથી તમે લો પ્રોફાઇલ રહ્યા છો, તમારા વિશે ખાસ કોઈ કંઈ જાણતું નથી, તમને નથી લાગતું તમારે આત્મકથા લખવી જોઈએ? શું કહે નીરજ? ગરમ કપડાંની હૂંફમાં ઢબુરાઈને સૂતેલા એ બાળકોનું હાસ્ય, સરસ ચિત્ર દોરાયા પછી એ બાળકોની આંખની ચમક, આખે આખા 1-20ના ઘડિયા આવડી ગયા પછી એમના અવાજનો રણકો, સારા ખોરાકને ચોખ્ખાઈને કારણે થોડી ચમકતી બનેલી ત્વચા, નીરજને જોતા મેં તેમના હાથ પગમાં થતો થનગનાટ, કેવી રીતે વર્ણવી શકાય શબ્દોમાં, કઈ રીતે લખી શકાય ઓટોબાયોગ્રાફી? મિસ્ટર નીરજ, ઇન્ટરવ્યુઅરનો ફરી અવાજ આવ્યો. એક ક્ષણ પણ ગુમાવ્યા વિના નીરજે જવાબ આપ્યો, આત્મકથા? ના રે, ક્યારેય નહીં. આ હતી આજની વાર્તા ઓટોબાયોગ્રાફી. 94.3 માય એફએમ, જીના હો તો જીઓ દિલ સે.